નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ઇલાજીસ્વાલમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું અડદની દાળનું રિકવચ। સરસ મજાની રસોઈની વાનગીઓ શીખવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ઇલાજીસ્વાલને અને નોટિફિકેશન બેલ પ્રેસ કરો, જેથી અમારી નવી વાનગીઓની નોટિફિકેશન તમને તરત મળી રહે। જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારું પેજ લાઈક કરવાનું ભૂલશો નહીં। તો સૌથી પહેલાં આપણે અડદની દાળના ભજીયા બનાવીશું। તો આપણને જોઈશે 200 ગ્રામ અડદની દાળનો કકરો લોટ, અજમો, ખારો એટલે કે ખાવાના સોડા, હળદર, લાલ દળેલું મરચું, મીઠું અને પાણી। સૌથી પહેલાં આપણે અડદની દાળના કકરા લોટને એક બાઉલમાં લઈશું। તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। યાદ રાખો મિત્રો, પાણી થોડું થોડું એડ કરવું, બહુ વધારે પડતું પાણી એડ કરવું નહીં। આપણને જેવું મિશ્રણ જોઈતું હતું તેવું મિશ્રણ તૈયાર કરી લીધું છે। હવે તેમાં સ્વાદ અનુસાર થોડું મીઠું નાખીશું। અડધી ચમચી હળદર એડ કરીશું। અડધી ચમચી લાલ દળેલું મરચું એડ કરીશું। થોડોક અજમો એડ કરીશું। અડધી ચમચી ખારો એટલે કે ખાવાના સોડા એડ કરીશું। અને તેને બરાબર મિક્સ કરી લઈશું। આપણું મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તેને આપણે ભજીયા બનાવીશું। હવે આપણે ગેસ ઓન કરીશું અને તેના પર કઢાઈ મૂકીશું। કઢાઈમાં આપણે તેલ ગરમ થવા માટે મૂકીશું। તેલ થોડું વધારે લઈશું અને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ ગયા પછી તેમાં આ રીતે નાના નાના ભજીયા તળવા માટે મૂકીશું। તેને ઝારા વડે હલાવતા રહેવું અને થોડા લાલ થાય ત્યાં સુધી તેને તળીશું। ભજીયા તળાઈ ગયા પછી તેને બીજી થાળીમાં કાઢી લઈશું। એ જ રીતે આપણે બીજા ભજીયા પણ તળી લઈશું। તો આપણી અડદની દાળના ભજીયા તૈયાર થઈ ગયા છે અને આપણી અડદની દાળનું થોડુંક મિશ્રણ બચાવીને રાખ્યું છે। હવે આપણે સબ્જી માટેનો મસાલો તૈયાર કરીશું। તેના માટે આપણને જોઈશે એક મોટી સમારેલી ડુંગળી, લસણ, સમારેલું એક મોટું ટામેટું, વઘાર માટે લાલ સૂકા મરચાં, લાલ દળેલું મરચું, ધાણા જીરાનો પાવડર, હિંગ, હળદર, ગરમ મસાલો, રઈ, લીલા ધાણા, મીઠું, વઘાર કરવા માટે તેલ, સમારેલા લીલા મરચાં, પાણી અને આપણું અડદની દાળનું મિશ્રણ। સૌપ્રથમ આપણે એક ગ્રેવી બનાવીશું।
તે માટે ટામેટાને મિક્સર બાઉલમાં નાખીશું. સમારેલી ડુંગળી પણ નાખીશું. લસણ નાખીશું. અને સમારેલા લીલા મરચાં પણ એડ કરીશું અને તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તેને એક બીજા બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ગેસ ઓન કરીશું અને તેના પર કઢાઈ મૂકીશું. તેમાં થોડુંક તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થાય પછી તેમાં રાઈ નાખીશું. લાલ સૂકા મરચાં નાખીશું. હિંગ નાખીશું. અહીં ગેસની ફ્લેમ હાઈ રાખી છે. હવે આપણી ગ્રેવી તેમાં નાખીશું. અને તેને બરાબર હલાવી લઈશું. પછી તેમાં 1 ચમચી લાલ દળેલું મરચું એડ કરીશું. 1 ચમચી હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક ચમચી ધાણા જીરાનો પાવડર એડ કરીશું અને તેને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણી અડદની દાળનું મિશ્રણ વધ્યું છે તેમાં પાણી એડ કરીશું અને તેને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. અને તેને આપણા સબ્જીના મસાલામાં નાખીશું અને તેને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. જો તમારી સબ્જીમાં રસો વધારે જોતો હોય તો તેમાં પાણી એડ કરી શકો છો અને તેને બરાબર હલાવી લઈશું. હવે તેમાં આપણે આપણો ગરમ મસાલો એડ કરીશું. તમારા ઘરમાં ગરમ મસાલો ન ખાતા હોય તો એડ કરવાની જરૂર નથી. ગરમ મસાલો એડ કર્યા પછી તેને બરાબર હલાવી લઈશું. હવે આપણી અડદની દાળના ભજીયા તેમાં એડ કરીશું. ભજીયા એડ કર્યા પછી તેને થોડીવાર માટે હલાવી લેવું. અને તેને ઢાંક્યા વગર થોડીવાર માટે ઉકળવા દઈશું. તો આપણી અડદની દાળનો રિકવચ સર્વ કરવા માટે તૈયાર છે. તેના ગાર્નિશિંગ માટે ઉપરથી થોડા લીલા ધાણા નાખી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.